નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર. ઓનલાઈન અંતર્ગત જે કે દૂરદર્શન ડીડી ગિરનાર પર અલગ અલગ શૈક્ષણિક કાર્ય છે એ થતું હોય છે. એમાં ઓગસ્ટ માસ પ્રમાણેનું જે સમયપત્રક છે એ 1 ઓગસ્ટથી 31 ઓગસ્ટ સુધીનું એમની આપણે ચર્ચા કરવાના છીએ, જેથી ખ્યાલ આવશે કે કયા દિવસે કયા ધોરણનું કયા વિષયનું પ્રસારણ થવાનું છે. ધોરણ 1 થી 5, 6 થી 8, 9 થી 12ના વિદ્યાર્થીઓને જે કે વિષય વસ્તુ આધારિત જે અલગ અલગ શૈક્ષણિક પાઠ છે ટીવીના માધ્યમથી પણ આવતા હોય છે દૂરદર્શન ડીડી ગિરનાર પર. તો એના વિશેની આપણે ચર્ચા કરશું. સમયપત્રક છે જોઈ લઈએ. દૂરદર્શન ડીડી ગિરનાર દ્વારા પ્રસારિત થનારું કાર્યક્રમનું સમયપત્રક ઓગસ્ટ મહિનાનું 2021. ધોરણ 3નો સમય છે 9 થી 9:30નો. ધોરણ 4નો સમય છે 9:30 થી 10નો. ધોરણ 5નો સમય છે 10 થી 10:30 વાગ્યાનો છે. ધોરણ 6નો સમય છે 10:30 થી 11નો. ધોરણ 7નો સમય છે 11:30 થી 12નો. ધોરણ 8નો સમય છે 2:30 થી 3નો. ધોરણ 9-10નો સમય છે 12 થી 1નો. ધોરણ 11-12નો સમય છે 3 થી 4નો. ધોરણ 3 થી 5ની વાત કરીએ તો દૂરદર્શન ડીડી ગિરનાર પર જે સમયપત્રક છે ઓગસ્ટ મહિનાનું, એમાં ધોરણ 3નો પ્રસારનો સમય 9 થી 9:30નો, 4નો 9:30 થી 10નો અને 5નો 10 થી 10:30 વાગ્યાનો છે. બરાબર. 1લી તારીખ, 8મી તારીખ ને 15મી તારીખે રવિવાર. બાકીના તમે જોઈ શકશો. બીજી તારીખનું સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર ને શનિ. બરાબર. એમના અલગ અલગ વિષયના ધોરણ 3, 4, 5ના પ્રસારણ તમે જોઈ શકો, કયા ધોરણની અંદર કયો પ્રસારણ થવાનો છે. બરાબર. ગણિત, પર્યાવરણ, ગુજરાતી, અંગ્રેજી ને શનિવારે જોઈફુલ હિન્દી. બરાબર. એ જ રીતના 9 થી 14ની અંદર પણ થશે. બરાબર. અલગ અલગ ધોરણ પ્રમાણે 16મીએ સોમવારે પતેતી છે. 17-18નું તમે જોઈ શકો છો. મંગળ બુધનું પ્રસારણ કઈ રીતે થવાનું છે ધોરણ 3, 4 અને 5. ગુરુવારે મોહરમ. પછી 20મીએ આવે છે શુક્રવારે ગણિતનું ને પર્યાવરણનું ધોરણ 3, 4, 5. શનિવારે જોઈફુલ અને 22મીએ રવિવાર છે. પછી 23 થી 28 સુધીનો જે છે પ્રસારણ તમે જોઈ શકો છો અલગ અલગ વિષય પ્રમાણેનું. ગુજરાતી, ગણિત, પર્યાવરણ, હિન્દી, અંગ્રેજી. અને 29 રવિવાર છે અને 30 છે જન્માષ્ટમી સોમવારે છે. 31 મંગળવારના રોજ ગણિત ને હિન્દી ધોરણ 3, 4 અને 5ની અંદર. આ રીતના અલગ અલગ ધોરણ પ્રમાણેનું પ્રસારણ છે થવાનું છે. ધોરણ 6, 7, 8ની અંદર વાત કરીએ તો ધોરણ 6નો પ્રસારણનો સમય 10:30 થી 11નો છે. ધોરણ 7નો 11:30 થી 12નો અને ધોરણ 8નો 2:30 થી 3નો છે. ઓગસ્ટ મહિના પ્રમાણે તમે જોઈ શકશો કયા ધોરણની અંદર કયા વિષયનું પ્રસારણ થવાનું છે. 2જી તારીખના રોજ, 3જી તારીખના રોજ, 4થી તારીખના રોજ, 5મી તારીખ, 6ઠ્ઠી તારીખ, 7મી તારીખે, 8મીએ રવિવાર છે. 9મી તારીખના રોજ, 10મી તારીખ, 11મી તારીખ, 12મી તારીખ, 13મી તારીખ, 14મી તારીખ અને 15મીએ રવિવાર છે. ઇન્ડિપેન્ડન્સ ડે 1 થી 15 તારીખ સુધીનો આની અંદર આપેલું છે. બરાબર. ધોરણ 9 થી 12ની વાત કરીએ તો એમનું સમયપત્રક છે. અહીંયા ધોરણ 9-10નો જે ભાગ છે એ જોવા મળશે. એમનો સમય 12 થી 1નો છે અને ધોરણ 11-12નો ભાગ આ બાજુ છે. ધોરણ 11-12નો સમય છે 3 થી 4નો છે. પહેલી એ તો રવિવાર છે. બરાબર. પછી 2જી તારીખ, 3જી તારીખ, 4થી
વિજ્ઞાન વિષય ધોરણ 9નું. 5, 6, 7 ધોરણ 10 ગણિત. 8મીએ રવિવાર. 9મીએ ગણિતનો પ્રસારણ છે. 10મી 11મી અંગ્રેજીનું. 12, 13, 14નું ધોરણ 9નું ગણિતનો પ્રસારણ છે. 15મીએ રવિવાર. 16મીએ પદ્ધતિ. 17, 18 ધોરણ 9નું ગણિત છે. 19મીએ મોહરમ છે. 20, 21 ધોરણ 10 વિજ્ઞાન. 22 રવિવાર. પછી 23, 24, 25, 26, 27 માં 23 ધોરણ 10 વિજ્ઞાન છે અને બાકીના 24 થી 28 ધોરણ 9 વિજ્ઞાન છે. 29 રવિવાર છે. 30 જન્માષ્ટમી છે અને 31 ધોરણ 9નું વિજ્ઞાનનું પ્રસારણ છે. ધોરણ 11-12ની વાત કરીએ તો પહેલી રવિવાર. બીજી, ત્રીજી, ચોથી ધોરણ 11નો ગણિત છે. 5, 6, 7માં ધોરણ 12નો ભૌતિક વિજ્ઞાન છે. 8મી રવિવાર છે. 9 થી 14 તારીખમાં ધોરણ 12નું ભૌતિક વિજ્ઞાન છે. 15 રવિવાર છે. 16મી પદ્ધતિ છે. 17મી 18મી તારીખે ધોરણ 11 જીવ વિજ્ઞાન. 19મી મોહરમ. 20, 21 ધોરણ 12 જીવ વિજ્ઞાન. 22મી રવિવાર. 23 થી 27માં ધોરણ 12નું ગણિત. 28 ધોરણ 12 નામાના મૂળ તત્વો. 29 રવિવાર છે અને 30 જન્માષ્ટમી છે. 31 ધોરણ 12ના નામાનો મૂળ તત્વ. બરાબર. તો આ રીતના અલગ અલગ પ્રસારણ છે એ દૂરદર્શન ડીડી ગિરનાર પર થવાનું છે. વિદ્યાર્થી મિત્રો, હવે તમને ખ્યાલ આવી ગયો છે કયા ધોરણનો કયા વિષયનું પ્રસારણ છે, કઈ તારીખે થવાનું છે. મિત્રો, તમારા મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો એટલે એમને પણ ખ્યાલ આવે કઈ રીતના કયું પ્રસારણ છે. બરાબર. શેર જરૂરથી કરજો. વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. બરાબર. આવા અલગ અલગ માહિતી એમને પણ ઉપયોગી થશે એટલા માટે શેર કરવાનું ભૂલતા નહીં. બીજા ઘણા બધા ચેનલ પર વિડીયો મુકાઈ પણ ગયા છે તમારા ધોરણ પ્રમાણે અલગ અલગ વિડીયોઝના છે. બરાબર. વિડીયો સેક્શનમાં તો જોવા મળે જ છે, પણ પ્લેલિસ્ટની અંદર બાજુમાં પણ જોવા મળશે. એ ન જોયેલો તો એ પણ તમે જોઈ લેજો. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ. ત્યાં સુધી તમારી કાળજી રાખજો. થેન્ક યુ વેરી મચ. ટેક કેર.